સાથે શેર કરીશ ફક્ત 10 જ મિનિટમાં બની જતા મિક્સ ભાજીના ગોટાની રેસીપી। તો ગોટા બનાવતી વખતે તેને એકદમ ફૂલેલા, જાળીદાર અને ખાવામાં સોફ્ટ બનાવવા માટે આપણે તેને અમુક ટિપ સાથે બનાવશું અને તેમાં મિક્સ ભાજી, લીલું લસણ અને મરચાંની ફ્લેવર સાથે તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે। તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા મિક્સ ભાજીના ગોટા બનાવવાનું શરૂ કરીએ। લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો નેહાસ કુકબુક એપ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે। ટેસ્ટી મિક્સ ભાજીના ગોટા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા ફ્રેશ મેથીના પાન લીધેલા છે। સાથે મેં એક નાની સાઇઝનું પૂડ્યું એટલે કે અંદાજિત 6 થી 7 નંગ જેટલા ફ્રેશ પાલકના પાન લીધેલા છે અને એકદમ કૂણા અને નાની સાઇઝના 5 થી 6 નંગ જેટલા મૂળાની ભાજીના પાન લીધેલા છે। સાથે 1 કપ જેટલા કોથમીરના પાન અને ફ્લેવર માટે 6 થી 7 નંગ જેટલા લીલા લસણની કળી અને તીખાશ માટે 4 થી 5 તીખા લીલા મરચાં લીધેલા છે। તો અહીંયા આપણે ગોટામાં લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાનો એટલે લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો। સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે। તો હવે ગોટા માટે આ બધી જ વસ્તુને એકદમ ઝીણી સુધારી લઈએ। તો મેં બધી જ વસ્તુને ઝીણી સુધારી લીધેલી છે અને ઝીણી સુધારેલી ભાજીનું પ્રમાણ અંદાજિત 2 કપ જેટલું છે। ગોટામાં ભાજી, લીલું લસણ અને મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો। હવે ગોટા બનાવતા પહેલાં તેમાં એડ કરવાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે ખાયણીમાં 1 મોટી ચમચી જેટલા લીલા ધાણા, 1 ચમચી અને અંદાજિત 20 થી 25 નંગ જેટલા મરીના દાણા અને 1 ચમચી જેટલો અજમો એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ। તો બધી વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને તૈયાર થયેલા આ મસાલાથી ગોટાનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગશે। હવે ગોટા બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈએ। તો પાણીના માપ માટે તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લો અને તે વાટકી પ્રમાણે તમારે 1 વાટકી જેટલું પાણી લેવાનું છે। હવે તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ। હવે ગોટાને ફૂલેલા બનાવવા માટે 1/8 એટલે કે ફક્ત 1 પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરી દઈએ અને હવે વિસ્કરની મદદથી તેલ અને પાણીને સારી રીતે મિક્સ કરી લઈએ। તો તમે આ પ્રોસેસ હેન્ડ બ્લેન્ડરથી પણ કરી શકો છો। તો તેલ અને પાણી સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું વ્હાઈટ મિક્સર તૈયાર થઈ ગયું છે। આ મિક્સર સાથે જ્યારે આપણે ગોટા બનાવશું ત્યારે તે 100% ફૂલેલા અને જાળીદાર જ બનશે। હવે તેમાં ક્રશ કરેલો મસાલો, અડધી ચમચી જેટલી હિંગ અને કટ કરેલા લીલા લસણના સફેદ અને લીલા ભાગને એડ કરી દઈએ। સાથે તીખાશ માટે મરચાંના ટુકડા, 1 મોટી ચમચી જેટલી આદુની પેસ્ટ, સાથે ઝીણી સુધારેલી મેથીની ભાજી, પાલકની ભાજી, મૂળાની ભાજી અને કોથમીરના પાન એડ કરી દઈએ અને મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે। તો ભાજી થોડી ખારાશવાળી હોય છે એટલે મીઠું ધ્યાનથી એડ કરવું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। તો ગોટામાં એડ થયેલી આ ભાજી તેનું થોડું પાણી રિલીઝ કરે છે એટલે લોટ બાંધતા પહેલાં આપણે તેલને ગરમ કરી લેવાનું છે। તો મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે। તો હવે બેટરમાં લોટ એડ કરવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે। તેને થોડો થોડો એડ કરતા જઈને આપણે ગોટાનું બેટર બનાવી લઈએ। તો આપણું ગોટાનું બેટર તૈયાર થઈ ગયું છે અને બેટરમાં આપણે ચણાનો લોટ એટલો જ એડ કરવાનો છે કે તે ભાજીને કોટ કરી લે, સાથે હાથમાંથી આ રીતના પાડી શકાય તેવું તૈયાર થઈ જાય। જો તમે ગોટાના બેટરમાં વધુ પડતો ચણાનો લોટ એડ કરશો તો તમારા ગોટા સોફ્ટ નહીં બને। તો આ રીતનું બેટર બનાવવા માટે મારે 2 કપ જેટલા ચણાના લોટની જરૂર પડેલી છે। તો મેં 1 કપ પાણી સાથે 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે ને એકદમ સહેલું માપ। હવે તૈયાર થયેલા બેટરમાં 1 મોટી ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ। તો ગોટાના બેટરમાં થોડું ગરમ તેલ એડ કરવાથી ગોટા ખાવામાં એકદમ સોફ્ટ બને છે। તો આ ગોટા બનાવવા માટે હાથની આંગળીઓને થોડી પાણીવાળી કરી લઈએ અને હવે બેટરને આંગળીમાં આ રીતના લઈ લઈએ અને હવે તળવા માટે ગરમ તેલમાં ગોટાને આ રીતના એડ કરતા જઈએ। તો શરૂઆતમાં ગોટાને એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે। તો આપણા બધા જ ગોટા એડ થઈ ગયા છે। હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને ઝારાની મદદથી ગોટાને આ રીતના બંને બાજુ ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ। તો ગોટાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે જેથી તે અંદર સુધી તળાય અને જરા પણ કાચા ન રહે।
તો લગભગ 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ ફૂલેલા અને બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. ત્યારે તળાયેલા ગોટાને ઝારામાં લઈ લઈએ જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો આપણા એકદમ ફૂલેલા જાળીદાર અને ખાવામાં સોફ્ટ મિક્સ ભાજીના ગોટા તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો સાંજે ચા સાથે એકદમ ફટાફટ બની જતા મિક્સ ભાજીના ગોટા ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.